હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 6ઠી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો આપ સૌને રિક્વેસ્ટ છે કે આપણી જે આ ટેલિગ્રામ ચેનલ છે બરાબર, એને તમે જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. અને આપણી એક એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે. તો એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર લખશો એટલે તમને પ્લે સ્ટોરમાં આપણી એપ્લિકેશન જોવા મળશે. આ ઉપરાંત તમે ડિસ્ક્રિપ્શનમાં પણ એક પ્લે સ્ટોરની લિંક આપેલી છે, તો ત્યાંથી તમે ડાયરેક્ટલી તમે આપણી એપ્લિકેશન એક્સેસ કરી શકો છો. આપણે જેટલા પણ પેઇડ કોર્સ છે તો એ તમે એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકો છો. આપણે જેટલી પણ ઈ મેગેઝિન બધી પબ્લિશ કરીએ છીએ એ બધી એપ્લિકેશનમાં આપણો જે કરંટ અફેરનો કોર્સ છે એને તમે બાય કરીને તમે બધું એક્સેસ કરી શકો છો. શરૂ કરીએ હવે આજનો 6ઠી ઓક્ટોબરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતના નવા એટર્ની જનરલ તરીકે કોનું નામ આપવામાં આવ્યું છે અથવા તો કોને પસંદ કરવામાં આવ્યા છે? તો હાલમાં જ ભારતના નવા એટર્ની જનરલ તરીકે જેને પસંદ કરવામાં આવ્યા છે બરાબર, એમનું નામ છે આર વેંકટ રામાણી. ઓપ્શન સી આપણો આન્સર થશે. પેલા એવી વાત હતી કે ભાઈ કે વેણુગોપાલ પછી મુકુલ રોહતગી છે એમને ફરી વખત એટર્ની જનરલ બનાવશું, પણ એમને ઇનકાર કરી દીધો. એમણે કીધું કે મારે એટર્ની જનરલ નથી બનવું. તો પછી હવે આર વેંકટ રામાણી છે બરાબર, એમને એટર્ની જનરલ તરીકે પસંદ કરવામાં આવેલા. તો ઓપ્શન સી આપણો અહીંયા આન્સર થશે. અત્યારે કોણ છે? કે વેણુગોપાલ છે ભારતના એટર્ની જનરલ, અને એના પછી હવે કોણ આવશે તો કે આર વેંકટ રામાણી. તો આર વેંકટ રામાણી ભારતના કેટલામાં એટર્ની જનરલ બનશે? ક્વેશ્ચન હવે પૂછાતા તો નથી પણ તો આપણે તૈયાર કરવા સારા. તો 16માં ભારતના એટર્ની જનરલ બનશે આર વેંકટ રામાણી. કોનું સ્થાન લેશે તો કે વેણુગોપાલનું સ્થાન લેશે. ઓકે. બીજો ક્વેશ્ચન એવો પૂછે કે ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં એટર્ની જનરલની જોગવાઈ કરેલી છે? તો એટર્ની જનરલની જે જોગવાઈ કરેલી છે એ અનુચ્છેદ નંબર 76 માં કરેલી છે. કયા અનુચ્છેદમાં? તો કે અનુચ્છેદ નંબર 76 માં. આ ધ્યાન રાખજો બરાબર. તો બીજો એક ક્વેશ્ચન કદાચ એવો પૂછે કે આ એટર્ની જનરલ છે એની નિયુક્તિ કોણ કરે છે? તો એટર્ની જનરલની નિયુક્તિ કોના દ્વારા થાય તો કે રાષ્ટ્રપતિ, પ્રેસિડેન્ટ દ્વારા આની નિયુક્તિ થાય બરાબર. અત્યારે આપણા ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ છે બરાબર. હજી ઘણાના મગજમાં રામનાથ કોવિંદ જ બેઠેલા હશે, ધ્યાન રાખજો, બદલાઈ ગયા છે હો બરાબર. હવે આપણા ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ છે. તો અહીંયા થોડીક અપડેટ કરી લેજો બરાબર. ત્યાર પછી ત્યાંથી આગળ જઈએ તો બીજું કદાચ એવું પૂછે કે એમનો કાર્યકાલ કેટલો છે? તો એમના કાર્યકાલ વિશે ખરેખર કહું તો બંધારણની અંદર એવી કોઈ જોગવાઈ જ નથી કે ભાઈ એટર્ની જનરલનો કાર્યકાળ કેટલો હશે. સામાન્ય રીતે 5-6 વર્ષ સુધી રહે, પછી ટર્મ લંબાવતા રહે, પણ કોઈ ફિક્સ બંધારણમાં એમના કાર્યકાલનો ઉલ્લેખ કરેલો જ નથી. તો એ રાષ્ટ્રપતિની ઈચ્છા અનુસાર છે પોતાના પદ ઉપર રહી શકે છે. ઓકે. અને એટર્ની જનરલનું પદ છે બરાબર, એ માટે લાયકાત શું છે? તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ થવાની લાયકાત ધરાવતા હોય એવા વ્યક્તિ છે એટર્ની જનરલ બની શકે છે બરાબર. ત્યાંથી આગળ જઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ગંગા રિવર ડોલ્ફિન દિવસ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? ગંગા રિવર ડોલ્ફિન દિવસ આ 5મી ઓક્ટોબરે ઉજવાય છે. તો આન્સર આવશે 5 ઓક્ટોબર. શા માટે આપણે આ 5 ઓક્ટોબરે ઉજવીએ છીએ? તો ધ્યાન રાખજો કે 5 ઓક્ટોબર છે બરાબર, આ દિવસ એ દિવસ છે કે આ દિવસે જે ગંગા રિવરની જે ડોલ્ફિન છે એને રાષ્ટ્રીય જળચર જીવનો દરજ્જો આપવામાં આવેલો હતો. તો આ રાષ્ટ્રીય જળચર જીવ બન્યું ગંગા રિવરની ડોલ્ફિન બરાબર. તો એ દિવસની યાદમાં 5મી ઓક્ટોબરનો દિવસ આપણે ગંગા રિવર ડોલ્ફિન દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્યારે આપેલો? 5 ઓક્ટોબર 2009માં ગંગા નદીની જે ડોલ્ફિન માછલી છે એને રાષ્ટ્રીય જળચર જીવ કીધેલું આપણે. તો એની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. 2010 થી દર વર્ષે આપણે આ દિવસ 5મી ઓક્ટોબરે ઉજવીએ છીએ બરાબર. બાકી ગંગા નદી છે એને આપણે રાષ્ટ્રીય નદીનો દરજ્જો દીધો છે. એ ક્યારે દીધો? 4 નવેમ્બર 2008માં. તો ગંગા નદી આપણી એક રાષ્ટ્રીય નદી છે અને એની જે માછલી છે ડોલ્ફિન માછલી એને આપણે કહ્યું છે રાષ્ટ્રીય જળચર જીવ બરાબર. અને એક છે હાથી, એને આપણે રાષ્ટ્રીય વિરાસત પશુ કીધું છે. એ 15મી ઓક્ટોબર 2010ના રોજ એને આ દરજ્જો આપેલો. તો આ બધા અગત્યના પોઈન્ટ છે બરાબર. તો રાષ્ટ્રીય ચિહ્નોને લગતા બધા જ અગત્યના પોઈન્ટ તમારી પરીક્ષામાં જીકેના સંદર્ભમાં પણ આવી શકે, બંધારણના દ્રષ્ટિએ પણ તમને આ પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકે. ચલો હવે વાત કરી લઈએ નોબેલ પુરસ્કારો. એક પછી એક બધા જાહેર થતા ગયા છે. તો હવે
નોબેલ પુરસ્કારોના થોડાક ક્વેશ્ચન જોઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન અહીં તમારી સામે નોબેલ પુરસ્કારનો જ છે. ભૌતિક શાસ્ત્ર ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર કોને મળેલો? તો એલન એસ્પેક્ટ, જોન ક્લોઝર અને એન્ટોન ઝિલિંગર, આ ત્રણેયને મળેલો છે. તો આપણો આન્સર શું થઈ જશે? ઉપરના તમામ. બરાબર, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. જીપીએસસીમાં તમને 1, 2, 3, 4 વાળા પ્રશ્ન આવતા હોય, બરાબર. હવે ક્લાસ 1, 2 ની આવશે તો 1, 2, 3, 4 વાળા આપતા હોય તો ચોથું નામ એક વધારાનું આપી દે, અથવા તો આમાંથી કોઈ પણ બે આપે ને બે કોઈ પણ ના હોય એવા આપે. તો એવા પ્રશ્નો છે એના માટે તમારે શું કરવાનું? આ જેટલા પણ નોબેલ પુરસ્કારો અત્યારે જાહેર થયા છે એ બધા જ તમારે એકદમ પરફેક્ટલી બધાના નામ સાથે, કે ભૌતિક શાસ્ત્રમાં 3 વ્યક્તિને મળેલો, તો કોઈ રાતે ઊંઘમાંથી પણ ઉઠાડે તો તમને ખબર પડવી જોઈએ કે એલન એસ્પેક્ટ, જોન ક્લોઝર અને એન્ટોન ઝિલિંગર, આ 3ને જ મળેલો છે ફિઝિક્સમાં. બરાબર, તો એ ક્યારે પોસિબલ થાય? અવારનવાર રિવિઝન કરો ત્યારે. તો તમારે શું કરવાનું છે? આ જેટલા પણ નોબેલ પુરસ્કારો છે કન્ટિન્યુઅસલી પહેલા તો તમારે 2 થી 3 દિવસ સુધી વાંચવાના છે. પછી 2 થી 3 દિવસ પછી તમારે ડેઈલી એક વખત આ જેટલા પણ નોબેલ પુરસ્કારો છે એ એકવાર, દિવસમાં એકવાર એવું કરવાનું કે તમારે મોઢે લખવાના. બરાબર, આવી રીતે તમે કરશો એટલે તમારો નોબેલ પુરસ્કારનો એક કોઈ પણ ક્વેશ્ચન પૂછશે, બરાબર, કદાચ મારી દ્રષ્ટિએ અત્યારે જે જીપીએસસી ની પરીક્ષા આવે એમાં 1 થી 2 પ્રશ્ન પૂછાઈ શકે નોબેલ પુરસ્કારના ટોપિકમાંથી. તો એ ક્યારે પોસિબલ થાય કે તમે આ બધું છે તમે તૈયાર કરો, અવારનવાર રિવિઝન કરીને તૈયાર કરો, ત્યારે આ બધું તમે યાદ રાખી શકો. તો વાત કરીએ હવે ભૌતિક શાસ્ત્રના નોબેલ પુરસ્કારની. તો કુલ 3 વ્યક્તિને મળેલો. બરાબર, બીજો ક્વેશ્ચન એવો પૂછે કે ભૌતિક શાસ્ત્રનો નોબેલ પુરસ્કાર કયા રાજ્યની સરકાર આપે છે? તો કયા દેશની સરકાર આપે છે? તો એ સ્વીડનની સરકાર આપે છે. બરાબર, સૌથી પહેલી શરૂઆત આની થઈ 1901 થી. 1901માં સૌથી પહેલી વખત ફિઝિક્સનો નોબેલ પુરસ્કાર જાહેર કરવામાં આવેલો હતો. અને અત્યારે 2022નો જે નોબેલ પુરસ્કાર છે એનાથી કુલ 3 વ્યક્તિએ સન્માનિત કરવામાં આવેલા: એલન એસ્પેક્ટ, જોન ક્લોઝર અને એન્ટોન ઝિલિંગર. હવે એમના કન્ટ્રી પણ પૂછી શકે કે ભાઈ એલન એસ્પેક્ટ છે, બરાબર, એ કયા દેશના છે? તો એ ફ્રાન્સના છે. જોન ક્લોઝર અમેરિકાના છે અને ઝિલિંગર છે એ ઓસ્ટ્રેલિયાના છે. ત્રણેયના કન્ટ્રી પણ યાદ રાખવા પડે, બધાના અલગ અલગ કન્ટ્રી છે. બરાબર, શા માટે મળેલો? તો કે ક્વોન્ટમ મિકેનિક્સમાં એમણે પ્રયોગો હાથ ધર્યા અને એમણે કમ્પ્યુટિંગ અને ક્રિપ્ટોગ્રાફી છે એને ઝડપથી વિકસિત કરવાની એપ્લિકેશનો છે એમાં મહત્વનો પાયો નાખેલો. તો આ બદલ એમને ભૌતિક શાસ્ત્રનો નોબેલ પુરસ્કાર મળેલો. કોઈ ભારતીય વૈજ્ઞાનિક છે ફિઝિક્સના કે જેમને નોબેલ પુરસ્કાર મળેલો છે? કે હા છે. કોણ છે? તો કે સીવી રામન. સીવી રામનને જે ભૌતિક શાસ્ત્રનો નોબેલ પુરસ્કાર મળેલો છે. બરાબર, તો એ પણ આપણે ખાસ યાદ રાખીશું. અને એમને જે નોબેલ પુરસ્કાર મળેલો, બરાબર, તો એ દિવસની યાદમાં આપણે 28 ફેબ્રુઆરીનો જે દિવસ છે એ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. બરાબર, તો આ ખાસ યાદ રાખીશું. રમન ઇફેક્ટની શોધ કરી હતી, તો એ માટે એમને આ નોબેલ પુરસ્કાર મળેલો. રસાયણશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર એનાથી કોને સન્માનિત કરેલું? એમાં પણ કુલ 3 વ્યક્તિને સન્માનિત કરેલા છે. અને આ 3 વ્યક્તિના નામ તમને આપેલા છે: કેરોલિન બર્ટોઝી, માર્ટન મેલ્ડન અને ત્રીજા છે બેરી શાર્પલેસ. આ ત્રણેયને મળેલો છે. બરાબર, તો હવે રસાયણશાસ્ત્રનો જે નોબેલ પુરસ્કાર છે એ પણ સ્વીડનની સરકાર આપે છે. આની શરૂઆત પણ 1901માં થયેલી. તો કુલ 3 વ્યક્તિને મળેલો. કેરોલિન બર્ટોઝી એ અમેરિકાના છે, મોર્ટન મેલ્ડન એ ડેનમાર્કના છે અને બેરી શાર્પલેસ એ અમેરિકાના છે. તો 2 વ્યક્તિ અમેરિકાના છે, 1 ડેનમાર્કના છે. ત્રણેયને સંયુક્ત રીતે આ નોબેલ પુરસ્કાર મળેલો છે. બરાબર, અને શા માટે મળેલ? તો કે ક્લિક રસાયણશાસ્ત્ર અને બાયો ઓર્થોગોનલ રસાયણશાસ્ત્ર એના વિકાસ માટે એમને આ મળેલો છે. ખ્યાલ આવી ગયો? શરીર વિજ્ઞાન અથવા તો દવા અથવા તો મેડિસિન ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર કોને મળેલો છે? તો આનાથી માત્ર એક જ વ્યક્તિને સન્માનિત કરેલું છે અને એમનું નામ શું છે? પ્રોફેસર સ્વાન્તે પાબો. ઓપ્શન ડી આપણો અહીંયા આન્સર થશે. પ્રોફેસર સ્વાન્તે પાબોને આ પુરસ્કાર મળેલો છે. આ પણ સ્વીડનની સરકાર આપે છે અને 1901માં જ આ પુરસ્કારની શરૂઆત થઈ. બરાબર, કુલ 1 વ્યક્તિને આ પુરસ્કાર આપવામાં આવેલો, સ્વાન્તે પાબો. પ્રોફેસર સ્વાન્તે પાબોને આ પુરસ્કાર મળેલો છે અને સ્વીડનના છે. બરાબર, તો એમને શા માટે મળેલો? અનુવાંશિક શાસ્ત્રી છે એક તો એમણે માનવ જાતના 2 પ્રારંભિક પૂર્વજો છે એની ઓળખ કરી. એ માટે માનવ ઉત્ક્રાંતિમાં એમને શોધ કરવા બદલ એમને આ
પુરસ્કાર આપવામાં આવેલો છે. ત્યારબાદ છે સાહિત્ય ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર. આનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો એની એર્નોક્સ છે, એમને સાહિત્ય ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર મળેલો છે. ઓપ્શન ડી અહીંયા મારો આન્સર થશે. તો કુલ એક જ વ્યક્તિને સાહિત્ય ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. એમનું નામ છે એની અર્નોક્સ અને કયા દેશના છે? ફ્રાન્સના. આ પણ 1901 માં સૌથી પહેલો અપાયેલો અને આ પણ કોણ આપે છે? સ્વીડનની સરકાર આપે છે. બરાબર. ત્યાંથી આગળ જઈએ તો હવે આવે છે ક્વિક ન્યૂઝ. તો સૌથી પહેલો ક્વિક ન્યૂઝનો જે ક્વેશ્ચન છે, બરાબર, એ તમારી સામે સ્ક્રીન ઉપર છે. હાલમાં જ કયા દેશ દ્વારા નરોલ 91 એનરોલ પણ તમે વાંચી શકો, NROL પણ વાંચી શકો, બરાબર. તો એનરોલ 91 જાસૂસી સેટેલાઇટ છે, આ હાલમાં જ કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે? આ અમેરિકાએ લોન્ચ કરેલો છે. એનરોલ 91 જાસૂસી સેટેલાઇટ છે, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, તમીરા SES પ્રોજેક્ટ છે, સંયુક્ત રીતે તમીરાબાની નદી ઉપર છે, પુનઃ પ્રસ્થાપિત કરવામાં આવેલો છે. તો આ કયા રાજ્યમાં આવેલું છે? ઇન શોર્ટ ક્વેશ્ચન એવો છે, આ પ્રોજેક્ટ કયા રાજ્યનો છે અથવા તો આ નદી કયા રાજ્યની છે? બરાબર. તમિલનાડુ રાજ્યનો પ્રોજેક્ટ છે, તો આન્સર આવશે તમિલનાડુ. નેક્સ્ટ છે, હાલમાં જ કયા શહેરમાં લતા મંગેશકરના નામ ઉપરથી એક ચોકનું નામ આપવામાં આવેલું છે? તો એક ચોક છે, 4 રસ્તા કહીએ ત્યાં એક ચોક છે. આ ચોકને લતા મંગેશકરનું નામ આપેલું છે અયોધ્યાની અંદર. તો કયા શહેરમાં? અયોધ્યામાં. રાજ્ય પૂછે તો ઉત્તર પ્રદેશ. બરાબર, તો ધ્યાન રાખીશું. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કોને સાઉદી અરબના વડાપ્રધાન બનાવવામાં આવેલા? તો પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન છે, એ સાઉદી અરબના હવે વડાપ્રધાન બની ગયા છે, પ્રાઇમ મિનિસ્ટર બની ગયા છે. કોણ છે? પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન. ત્યાંથી આગળ જઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ કંપની અથવા તો સંસ્થા છે કે જેણે વેરી શોર્ટ રેન્જ એર ડિફેન્સ સિસ્ટમ છે, મિસાઇલનું સફળ પરીક્ષણ કરેલું છે? તો વેરી શોર્ટ રેન્જ એર ડિફેન્સ સિસ્ટમ મિસાઇલનું સફળ પરીક્ષણ હાલમાં જ કોણે કર્યું છે? તો કે DRDO એ કરેલું છે. DRDO માં પણ નવા અધ્યક્ષ આવી ગયા છે. ડોક્ટર જી સતીશ રેડ્ડી છે, હવે એ DRDO ના અધ્યક્ષ નથી. તો હવે કોણ છે? હવે છે સમીર વી કામત. સમીર વી કામત, બરાબર. તો આ પણ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ સમાચારોમાં જોવા મળે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભાર્થીઓને મફતમાં વધારાનું કેટલું અનાજ પ્રદાન કરવામાં આવે છે? તો લાભાર્થીઓ છે એને કુલ 5 કિલોગ્રામ અનાજ આપવામાં આવે છે, બરાબર. હવે આ ચર્ચામાં શા માટે છે? પેલા તો એ જોઈએ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. તો સૌથી જે આનો પહેલો તબક્કો છે ને, પહેલો અને બીજો તબક્કો, એ કુલ 8 મહિના માટે તો એપ્રિલ 2020 થી લઈને નવેમ્બર 2020 સુધી. એના પછી જે બીજો તબક્કો શરૂ થયો એ 11 મહિના માટે થયો, બરાબર. એમાં ત્રીજો ને ચોથો તબક્કો, બરાબર. પેલા 2 તબક્કા તો એપ્રિલ થી નવેમ્બર સુધી હતા. ત્રીજો ચોથો જે શરૂ થયો 11 મહિના માટે હતો, મે 21 થી લઈ અને માર્ચ 22 સુધી. પછી એના પછી અત્યારે હવે ચર્ચાનું કારણ શું છે? તો આવા કુલ 6 તબક્કા બહાર પાડી ગયા અને હવે 7મો તબક્કો જે છે, બરાબર, એ હાલમાં શરૂ થયો છે અને એ ઓક્ટોબર 2022 થી લઈને ડિસેમ્બર 2022 સુધી ચાલશે. તો તમને ક્વેશ્ચન એવો પણ પૂછે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અન્ન યોજના, તો એ અત્યારે એનો 7મો ફેઝ કયા સમયગાળા સુધી શરૂ કરવામાં આવેલો? તો આ પણ ધ્યાન રાખજો, ઓક્ટોબર 2022 થી લઈ અને ડિસેમ્બર 2022 સુધી. તો આ ધ્યાન રાખજો, કદાચ એમનો તબક્કો ક્યાંથી ક્યાં સુધી શરૂ છે એવું પૂછી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા દેશ એ ઉપગ્રહની જોડી લોન્ચ કરી જેનું નામ છે શિયાન 14 અને 15? શિયાન 14-15 નામનો સેટેલાઇટ ચીને લોન્ચ કર્યો છે અને કયા રોકેટની મદદથી લોન્ચ કર્યો? કદાચ એવું પણ પૂછે તો યાદ રાખજો, કાઈઝાઓ 1A. કાઈઝાઓ 1A કેરિયર રોકેટની મદદથી એણે લોન્ચ કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્યએ ધમ્મદીપ આંતરરાષ્ટ્રીય બૌદ્ધ યુનિવર્સિટીની સ્થાપના માટે બિલ પસાર કર્યું છે? તો એક આંતરરાષ્ટ્રીય બૌદ્ધ યુનિવર્સિટી બનશે, ધમ્મદીપ આંતરરાષ્ટ્રીય બૌદ્ધ યુનિવર્સિટીનું નામ છે અને ત્રિપુરામાં બનશે. ત્રિપુરા રાજ્યની સરકારે આનું બિલ પણ પસાર કરી દીધું છે. તો 6 ઓક્ટોબરનો વિડીયો છે અહીંયા આપણે સમાપ્ત કરીએ. મળીએ થોડીક ક્ષણોમાં 7મી ઓક્ટોબરના વિડીયો સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.